ખેતરમાં જઈને પછી આઈને પછી ખાઈ ભાઈ એરંડા ઉતારવા નહીં જલ્દી ખેતરમાં જવું હું એરંડા ઉતાર દઉં ઉતારવા જેવા થઈ જાય હવે પોગલા ઉતાર દઉં હા પોપટજીના એરંડા તો કેવા મસ્ત છે આઈ હા પોપટજી શું કરો તમારા એરંડા તો મસ્ત છે આઈ તો હાલત છે આલુ કરતો હા તમારે ઉતારવાના નહીં આ ઉતારવા જ આવ્યો હવે તે ચાને ઉતારવાના યાર એટલે જોઈ જો પણ મારો નજર ન લગાડે તો આડી વાત ડાબડી મૂઠો કેમ કાંતા એટલે તો જબ્બર સગનજી ને પોપટજી લરા પડશે પિક્ચર જોવું મસ્ત ગોમો જોઈ સગનજી હા શું કરો કરો આ એરંડા લેવડાવાના નહીં હા એટલે ડોખરા ગાડે ઓવા તમારે આવું પડતું હોય આરું આવશે પણ મને ગોમમાં એક વાત મળી હોય હું માલિક તો કોને આ પોપટજી એમ કોઈક વાતો કરતા હું અભત હોય વાતો કરતા કા ડાબડી મોટો સગનજી મારે એરંડા લગાડીને ગયો ડાબડી મોટો માં એરંડા ફૂકવાડી નહીં રહું મારું નામ ના લેતા પા હારું હું જાઉં તો હવે એક પાટી થઈ ગયું હવે ઘેર ખાવા એરંડા ઉતારું હવે ઘેર જઉં છું ખાવા વાત મળી ને ખાની વાત આ સગનજી તમને એમ કહેતા કહેવાય એમાં એરંડાઓ ચોરી જોઈને કે આવું કરીને મારા ખેતરમાં આવીને એટલે આપણે મુઠાઈ મને એવું કીધું ઓહ આજ તો ખાવાની જાવ પણ એને ભમાયા વગરની મેલું વાર આખો ખાલી અને મારું નામ ના લેતા સારું એ સારું હું ખાલી ખાલી પોપટજી હા બોલો તમને આગળ તો મારું આવું નામ બધું નામ આવું લો હા તમે હાનું નામ લો મારું અમે એક તો થાપે આપણે ઘોડિયા હોર રાખજો મને થોડી ઓડારી એ કેમ લડો મને થોડી ઓડારી સગન્યો ચમ હું મને પોપટજી થોડી ઓડારો પછી હું એ તો બકો તો આ રસ્તો રે આપણે સીધો એના પરથી આરે એરંડા ઉતારતા એ ખાલી મેં એમ કીધું કે પોપટજી એરંડા છે મસ્ત છે એ તમે હાડો ભાવ એવા તો વારી વાત લઈને નજર લાગશે ને એમ કરતા અને હું એરંડા ઉતારતો તો તે પેલો આઈને એમ કે તો કે પેલો તમને એમ કહેતો તો કે હું ચોરી ગયો એનું કે હું ચોરવા આવું રોજ એમ કહેતો તો પેલો ડાબડી મૂડો આ બધું ડાબડી મૂડાના લીધે જ બધું થયું આ બધું તમને કઈ જતો રહ્યો મને કઈ જતો રહ્યો મને રહ્યો એને લાગે આપણે પિક્ચર જોઉં તું ને તમે બધા તમે બે જણા થઈને લડતા હતા હા ને આ ઇન્ડોન બાબો આ બાબતમાં આ પેલો બાબી ભાગે લે ડાબડી મૂડો પકડ